સૂર્ય કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવશું મેંગો જ્યુસ અને આઈસ્ક્રીમ સાથે। તો આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે દૂધ લીધું છે, કસ્ટર્ડ પાવડર લીધો છે, મેંગોના ટુકડા લીધા છે અને ખાંડ લીધી છે। તો સૌથી પહેલાં આપણે દૂધ ઉકાળી નાખશું, એમાં કસ્ટર્ડ નાખશું 3 ચમચી કસ્ટર્ડ પાવડર નાખી દઈશું, દૂધ ઉકળવા મૂકી દઈશું। હાલો, તો દૂધ આપણું ઉકળી રહ્યું છે। પાવડર મેં પહેલાંથી જ નાખી દીધો છે। દૂધને 2 ઉભરા આવવા દેવાના છે। હવે દૂધ આપણું ઉકળી ગયું છે। આ દૂધ ગરમ કરેલું હતું ને, એટલે મેં પહેલાં કસ્ટર્ડ નાખી દીધો છે। એકદમ ઘાટું થઈ ગયું છે, 2 થી 3 ઉભરા આવી ગયા છે। અને હવે આપણે ખાંડ નાખી દઈશું। હવે આપણે 3 થી 4 ચમચી ખાંડ નાખશું। અમારા ઘરમાં બહુ મીઠું નથી ખાતા, તમારે જેવું મીઠું ખાતા હોય એટલી ખાંડ નાખવી। એકદમ ઘાટું થઈ ગયું છે। હવે આ દૂધને આપણે ઠંડુ પડવા દઈશું। હવે દૂધ આપણું એકદમ ઠરી ગયું છે, એમાં આપણે એલચી પાવડર નાખશું, 2 ચમચી કાજુ બદામનો પાવડર છે એ નાખશું। એકદમ ઘાટું થઈ ગયું છે। હવે આપણે આવા ડબ્બામાં ઠલવી નાખશું। હવે થોડાક પિસ્તા નાખશું અને આ ડબ્બો પેક કરી અને આપણે રેફ્રિજરેટરમાં મૂકી દઈશું 8 કલાક માટે, એટલે જામી જશે। હવે આપણું આ દૂધ આમાં નાખ્યું હતું, પણ આમાં ફિટ નહોતો ડબ્બો, એટલે આમાં કાઢીને મેં નાખી દીધું છે બીજા ડબ્બામાં, પેકિંગ થઈ જાય એટલા માટે। હવે તૈયાર થઈ ગયું છે આપણું આઈસ્ક્રીમ, એકદમ જામી ગયું છે, સરસ કઠણ થઈ ગયું છે। હવે આપણે આ જ્યુસ બનાવી લઈશું મેંગાના કટકા કેરીના લીધા છે, દૂધ લીધું છે, જરૂર મુજબ આમાં ખાંડ નાખી છે, એટલે આમાં ખાંડ નાખવી પડે, પણ હું નથી નાખતી, અમારા ઘરમાં ખાંડવાળું બહુ ખાતા નથી, એટલા માટે આ મિક્સર જ્યુસમાં આપણે કાઢી નાખશું। હવે તો આ આપણે કેરીના કટકા અને દૂધ બેયનું જ્યુસ ફેરવી નાખ્યું છે। હવે આપણે આ જ્યુસ આમાં ઠલવશું। એમાં આઈસ્ક્રીમ નાખશું, આઈસ્ક્રીમ એ સરસ જામી ગયું છે આપણું। તો તૈયાર છે આપણો આ મેંગો જ્યુસ આઈસ્ક્રીમ સહિત। આપણને ઘરે બનાવવામાં સહેલું પડે ને સસ્તું પડે છે, અને થાય છે એ સરસ। તમને આ રેસીપી મારી ગમે તો કોમેન્ટ બોક્સમાં લખી મોકલજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો।